હાલ સમગ્ર રાજ્યમાં ભારે વરસાદ પડી રહ્યો છે, તો બીજી તરફ દરિયો પણ તોફાની બન્યો છે, કારણ કે અરબી સમુદ્રમાં ડિપ્રેશન સર્જાયું છે, જેને કારણે દરિયામાં ભારે કરંટ જોવા મળી રહ્યું છે, ઊંચા મોજા ઉછળી રહ્યા છે। તેવા સમયે પોરબંદર દ્વારકા રોડ ઉપર આવેલા વિસાવાડા ગામના એક દરિયામાં આજે એક વ્યક્તિ ડૂબ્યો હોવાના સમાચાર મળ્યા હતા। આ સમાચારને પગલે સુરક્ષા એજન્સીઓનું હેલિકોપ્ટર તાત્કાલિક ત્યાં પહોંચી ગયું હતું અને દરિયામાં ડૂબેલા વ્યક્તિની શોધખોળ શરૂ કરવામાં આવી હતી। કલાકોની શોધખોળ બાદ આ જે વ્યક્તિ છે મળી આવ્યો હતો, પરંતુ તેનો મૃતદેહ હાથ મળ્યો હોવાનું જાણવા મળી રહ્યું છે। આ ઘટનાની જાણ થતાં વિસાવાડા ગ્રામજનો અને સરપંચ સહિતના આગેવાનો ત્યાં ઘટના સ્થળે દોડી ગયા હતા અને મોબાઈલમાં આ વિડીયો કેદ કરવામાં આવ્યો હતો। જે રેસ્ક્યુની જે પ્રક્રિયા ચાલી રહી હતી એ મોબાઈલમાં કેદ કરવામાં આવી હતી, પરંતુ જે વ્યક્તિ દરિયામાં ડૂબ્યો છે તે કઈ રીતે ડૂબ્યો, કયા કારણોસર ડૂબ્યો તેની કોઈ વિગત બહાર આવી નથી। પરંતુ એવું માનવામાં આવી રહ્યું છે કે આ જે વ્યક્તિનું ડૂબી જવાથી મોત થયું છે કોઈ સુરક્ષાકર્મી હોવાનું પણ મનાઈ રહ્યું છે। જોકે આ બાબતની કોઈ પુષ્ટિ સુરક્ષા એજન્સીઓ દ્વારા કરવામાં આવી નથી। હાલ દરિયો તોફાની છે, તેવા સમયે એ વ્યક્તિ જ્યારે દરિયામાં ડૂબ્યો હતો તેને બચાવવા માટે સુરક્ષા એજન્સીના હેલિકોપ્ટરો મદદે લાગ્યા હતા અને અંતે આ યુવાનને શોધી લેવામાં આવ્યો હતો, પરંતુ તેનો મૃતદેહ હાથ લાગ્યો હતો। આ ઘટના અત્યારે સમગ્ર પોરબંદર પંથકમાં ચર્ચાનો વિષય બન્યો છે, પરંતુ આ સમગ્ર ઘટના શું હતી અને કઈ રીતે આ વ્યક્તિ ડૂબ્યો તે અંગેની કોઈ પુષ્ટિ હજુ સુધી અને તેમની વિગત કોઈ પણ હજુ સુરક્ષા એજન્સી દ્વારા આપવામાં આવી નથી। પરંતુ આ બનાવને લઈને સમગ્ર જિલ્લામાં ભારે ચર્ચા જોવા મળી રહી છે। જીતેશ ચૌહાણ, પોરબંદર, ખબર।